सहजानंद विद्यालय नवा नरोड़ा द्वारा आयोजित ऑनलाइन डिजिटल श्रेणी में हूँ ब्रेन सर आप सब विद्यार्थी मित्रों ने फरी वक्त आवकारू छू। विद्यार्थी मित्रों धोरण 9 आजना आ लेक्चर में आपणे इनडायरेक्ट स्पीच एटले के परोक्ष कथन शीखवा जई रह्या छीए। तो चलो शुरू करिए लेक्चर नंबर 1 इनडायरेक्ट स्पीच। इनडायरेक्ट स्पीच आ माटे आपणे डायरेक्ट स्पीच अने इनडायरेक्ट स्पीच तेनु गुजराती जाणीशुं। विद्यार्थी मित्रों एक वस्तु याद आपी दू, आपणे शाळामांथी लेवाता लाइव लेक्चरनी अंदर जे कंई शीखी गया छीए तेनु आ एक रिविजन छे। डायरेक्ट स्पीच एटले के प्रत्यक्ष कथन, बोलनार व्यक्ति वडे बोलायेल वाक्य तेना ज शब्दोमां रजू करवामां आवे त्यारे तेने डायरेक्ट स्पीच कहेवामां आवे छे। दाखला तरीके गांधीजीए कह्युं आपणे सत्य बोलवो जोईए। गांधीजीए कह्युं आपणे सत्य बोलवो जोईए। तो अहींया जे गांधीजीना शब्दो छे आपणे सत्य बोलवो जोईए, आपणे एमां कोई फेरफार कर्यो नथी, तो तेने कहीशुं प्रत्यक्ष कथन। बीजुं एक्जाम्पल जोईए, रामे कह्युं लक्ष्मण तू मारी साथे वनमां न आव। तो तू मारी साथे वनमां न आव आ शब्द कोना छे? रामना छे। आपणे एमां कोई जातनो फेरफार करेलो नथी, तो ते बोलनार व्यक्ति वडे बोलायेल वाक्य तेना ज शब्दोमां रजू करायुं एटले के प्रत्यक्ष कथन एटले के डायरेक्ट स्पीच कहेवामां आवे छे। इनडायरेक्ट स्पीच एटले परोक्ष कथन, बोलनार व्यक्ति वडे बोलायेल वाक्य आपणा शब्दोमां रजू करीए ત્યારે તેને ઇનડાયરેક્ટ સ્પીચ કહે છે। દાખલા તરીકે ગાંધીજીએ કહ્યું કે આપણે સત્ય બોલવું જોઈએ, તો ત્યાં ગાંધીજીએ કહ્યું કે, રામે લક્ષ્મણને કહ્યું કે તે તેમની સાથે વનમાં ન જાય। તો આપણે પરોક્ષ વાક્ય જ્યારે ફેરવ્યું ત્યારે આપણે આપણા શબ્દ મૂકી દીધા, રામે લક્ષ્મણને કહ્યું કે, તો એ કહ્યું કે આપણે મૂક્યું। प्रत्यक्ष वाक्य में आपणे जोयुं हतुं के रामे कह्युं लक्ष्मण तू मारी साथे वनमां न आव, तो आपणे तू शब्दनी जगह ते मारी साथेनी जगह तेमनी साथे शब्दनो प्रयोजन कर्युं, एटले के बोलनार व्यक्ति वडे बोलायेल वाक्य आपणे आपणा शब्दोमां रजू कर्या, एटले के ते इनडायरेक्ट स्पीच एटले के परोक्ष कथन बनी जाय छे। चलो विद्यार्थी मित्रों डायरेक्ट स्पीच माथी इनडायरेक्ट स्पीच में रूपांतरण करिए त्यारे कया कया नियमों जोवा पड़े छे ते जोईए। तो डायरेक्ट स्पीच माथी इनडायरेक्ट स्पीच में रूपांतरण करवा माटे, तो डायरेक्ट स्पीच माथी इनडायरेक्ट स्पीच में रूपांतरण करवा माटेना नियमों आ मुजब छे। पहेलू आरवी में फेरफार करवो, बीजू संयोजक मूकवो, त्रीजू डीएस में सर्वनाम बदलवो, चौथों डीएस में काळ बदलवो अने पांचमो डीएस नी अंदर अन्य फेरफार करवा। चलो विद्यार्थी मित्रों अपने आरवी में जे फेरफार आवे छे ते कया कया आवे छे तेने जोईए। तो आरवी में फेरफार करो, तो आरवी में सामान्य रीते बे प्रकारना फेरफार जोवा मळे छे, एक सामान्य फेरफार अने बीजो विशिष्ट फेरफार। सामान्य फेरफार में से टू नु शू आवशे? टेल, जेमां बोलनार अने सांभळनार बंने नो उल्लेख हशे, जे आप से टू नु शू थशे? टेल। सेइस टू तो तेनु बनशे टेल्स, सेइस टू नु शू बनशे? टेल्स। अने पछी सेइड टू, तो सेइड टू नु बने छे टोल। जो मित्रों अहींया टोल नी उपर मैं फुरडी करी राखी छे, फुरडी एटला माटे के आ तमारू ब्रह्मास्त्र छे। ज्यारे विशिष्ट फेरफारमां ख्याल न आवे तो आपणे सेइड टू नी जग्याए टोल शब्द मूकीशुं। केवी रीते? तो आपणे आગળ एक्जाम्पल જોઈશું ત્યારે તમને વધારે ખ્યાલ આવી જશે। અત્યારે આપણે જોઈએ વિશિષ્ટ ફેરફાર। જો વિશિષ્ટ ફેરફારની અંદર શું થશે કે ડીએસનું આઈડીએસમાં રૂપાંતર થાય ત્યારે શું થાય? તો ડીએસમાં જો પ્રશ્ન પૂછ્યો હોય તો આઈડીએસમાં આપણે તેને આસકડ વડે દર્શાવીએ છીએ, જો જવાબ આપ્યો હોય તો આપણે તેને રિપ્લાયડ વડે દર્શાવીએ છીએ, વિનંતી કરી હોય તો આપણે રિક્વેસ્ટેડ શબ્દ વડે દર્શાવીએ છીએ, માફી માંગી હોય તો આપણે અપોલોગાઇઝ્ડ અથવા તો પાર્ડન શબ્દ વડે દર્શાવીએ છીએ, પ્રશંસા કરી હોય તો આપણે પ્રેઝ્ડ અથવા એડમાયર શબ્દ વડે દર્શાવીએ છીએ, આદેશ આપ્યો હોય તો ઓર્ડર્ડ, સલાહ આપી હોય તો એડવાઇઝ્ડ।
विद्यार्थी मित्रों, જ્યારે આપણે કોઈની સલાહ આપીએ તો એડવાઇસ લો, પણ આપણે કોઈની સલાહ લઈએ તો ત્યારે કન્સલ્ટેડ કહેવાય છે. શું કહેવાય છે? કન્સલ્ટેડ. આ યાદ રાખવાનું છે. સલાહ આપી હોય તો એડવાઇઝડ અને સલાહ લીધી હોય તો કન્સલ્ટેડ. એટલે સૂચન કર્યું હોય તો સજેસ્ટેડ. સૂચન કર્યું હોય તો શું આવશે? સજેસ્ટેડ. ક્યારેક ક્યારેક આપણે કોઈ વ્યક્તિને સૂચન કરીએ, વી શુડ સેવ ટ્રીસ, લેટ્સ પ્લે ખોખો, તો આ બધા સૂચન કર્યા કહેવાય. બરાબર છે? અત્યારે આપણે મૂકીશું સજેસ્ટેડ. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ વિશેષ ફેરફારની અંદર કેટલીક વખત ઉદ્ગાર વાક્ય આપેલા હોય તો વિશેષ ફેરફારમાં જ્યારે ડીએસમાંથી આઈડીએસમાં રૂપાંતરણ કરીએ ત્યારે જો ઉદ્ગાર વાક્ય આપ્યું હોય તો આપણે એક્સલેમ્ડ વિથ વડે તે વાક્યને દર્શાવીશું. એટલે કે જો દુઃખનો ઉદ્ગાર હોય તો એક્સલેમ્ડ વિથ સોરો. જેમ કે આપણે બેઠા હોઈએ અને કોઈ અચાનક ચીટલી ખણ દે, આપણા મોઢામાંથી દુઃખનો ઉદ્ગાર આવશે, આઉચ, ઓ ધેટ્સ અ ટેરિબલ એક્સિડન્ટ. તો ઓ, આજે ઓહનું વાક્ય આપણે મૂક્યું, ઓ ધેટ્સ અ ટેરિબલ એક્સિડન્ટ, તે ભયાનક અકસ્માત હતો. તે ઓ ઉદ્ગાર જે છે દુઃખ માટે વપરાયો છે. તો આવો દુઃખનો ઉદ્ગાર હોય ત્યારે એક્સલેમ્ડ વિથ સોરો. આનંદનો ઉદ્ગાર હોય ત્યારે આપણે એક્સલેમ્ડ વિથ જોય. જેમ કે હુર્રા, વી વોન ધ મેચ. હુર્રા શબ્દનો આપણે ઉલ્લેખ કર્યો, એ શું બતાવે છે? જોય, આનંદ બતાવે છે. આશ્ચર્યનો ઉદ્ગાર આવે તો એક્સલેમ્ડ વિથ સરપ્રાઇઝડ, વોટ અ બ્યુટિફુલ પિક્ચર. તો અહીંયા વોટ અ બ્યુટિફુલ પિક્ચર, એ ચિત્રના વખાણ થાય છે. જોડે જોડે આશ્ચર્ય પણ લાગે છે કે ક્યારે જિંદગીમાં એવું ચિત્ર ન જોયો. વોટ અ વન્ડરફુલ સાઇટ, કેટલું સુંદર અદ્ભુત દ્રશ્ય. વોટ અ વન્ડરફુલ સાઇટ, હાઉ નાઇસ પ્લેસ, કેવું સુંદર સ્થળ. તો આવા જ્યારે વાક્ય બોલાય ત્યારે આપણે આશ્ચર્યનો ઉદ્ગાર થાય છે, ત્યારે આપણે એક્સલેમ્ડ વિથ સરપ્રાઇઝ જોડે વાક્ય દર્શાવીએ છીએ. ત્યારબાદ વખાણ કે પ્રશંસાનો ઉદ્ગાર હોય ત્યારે આપણે એક્સલેમ્ડ વિથ પ્રેઝડ અથવા તો એડમાયરનો ઉપયોગ કરીએ છીએ. વોટ અ બ્યુટિફુલ પિક્ચર, એ આશ્ચર્યનો ઉદ્ગાર પણ કહેવાય અને ચિત્રની પ્રશંસા પણ કરી કહેવાય. તો ત્યાં આપણે એક્સલેમ્ડ વિથ પ્રેઝડ શબ્દ મૂકીએ છીએ અથવા તો એક્સલેમ્ડ વિથ એડમાયર પણ મૂકીએ છીએ. તો પ્રથમ ફેરફાર આરવીનો ફેરફાર આપણે જોઈ ગયા. ત્યારબાદ બીજો જે ફેરફાર છે તે છે સંયોજક મૂકવો. તો સંયોજકને મૂકવા માટે આપણે ડીએસના વાક્યને સમજવો પડે. ડીએસનું વાક્ય કેવું છે એ જોવું પડે. જો ડીએસના વાક્યમાં કોઈ જ જાતનો પ્રશ્નચિહ્ન કે નકાર ના હોય તો એ વાક્ય વિધાન કહેવાય. તો ડીએસનું વાક્ય વિધાન હોય તો આપણે સંયોજક શું મૂકવાનું? ધેટ મૂકવાનું. શું મૂકીશું? ધેટ સંયોજક મૂકીશું. ધેટ ક્યારે વાક્ય વિધાન હોય તો ધેટ સંયોજક આવશે. જો ડીએસનું વાક્ય પ્રશ્નાર્થ વાક્ય હોય તો ઇફ અથવા વેધર શબ્દ મૂકીએ છીએ. મોટાભાગના વિદ્યાર્થીઓ માત્ર ને માત્ર ઇફ શબ્દનો ઉપયોગ કરે છે, વેધરનો ઉપયોગ કરતા નથી. કારણ કે વેધરનું સ્પેલિંગ લખવામાં ભૂલ થઈ જાય તો પણ માર્ક્સ કપાઈ જાય. ત્યારે ઇફમાં તો માત્ર બે જ અક્ષર યાદ રાખવાના છે, આઈ એફ. ઇફ, ઇફનો અર્થ થાય જોકે, અને વેધર જોકે બતાવે છે. વેધરનો અર્થ પણ જોકે જ થાય છે. કોઈ બે વાક્યને જોડવા માટે સંયોજક તરીકે વેધરનો ઉપયોગ થાય છે. જો ડીએસનું વાક્ય ડબલ્યુ એચ વર્ડ્સથી પ્રશ્નાર્થ હોય તો જે તે ડબલ્યુ એચ વર્ડ જ સંયોજક બની જાય છે. જેમ કે વેર આર યુ ગોઈંગ, અશોક સેડ. વેર આર યુ ગોઈંગ, ત્યાં પ્રશ્ન પૂછ્યો છે, પણ કેવી રીતે પૂછાયો છે? તો વેરથી પૂછાયો છે. તો ત્યારે આપણે સંયોજક તરીકે વેર શબ્દનો ઉપયોગ કરીશું. વેન વિલ યુ કમ એટ માય હોમ, તમે મારા ઘરે ક્યારે આવશો? તો ત્યાં આપણે વેન શબ્દ, ડબલ્યુ એચ ઈ એન, વેન શબ્દ જ આપણો સંયોજક બની જાય છે. વોટ ડીડ હી ડુ, તે શું કરી રહ્યો હતો? તો ત્યાં વોટ શબ્દ જ આપણો સંયોજક બની જાય છે. હાઉ આર યુ, ત્યાં હાઉ શબ્દ જ આપણો સંયોજક બની જાય છે. એટલે કે જે તે ડબલ્યુ એચ શબ્દ જે છે તે જ આપણું સંયોજક બની જાય છે. તો વિદ્યાર્થી મિત્રો,
बराबर याद रखवानुं छे शुं के आपणे ज्यारे डायरेक्ट स्पीचमांथी इनडायरेक्ट स्पीचनी अंदर रूपांतरण करीए छीए ત્યારે પાંચ ફેરફાર જે બરાબર ક્રમમાં આવે છે ક્રમના ફેરફારો આપણે ક્રમશર જ યાદ રાખીશું તો આપણું ડાયરેક્ટ સ્પીચમાંથી ઇનડાયરેક્ટ સ્પીચમાં જે રૂપાંતરણ કરવાનું છે તે વાક્ય ખોટું પડશે નહીં. પહેલો ફેરફાર આવશે આરવીમાં ફેરફાર કરવો, જેને આપણે રિપોર્ટિંગ વર્બ તરીકે ઓળખીએ છીએ. બીજું આવે છે સંયોજક મૂકવો. ત્રીજું ડીએસ એટલે કે ડાયરેક્ટ સ્પીચની અંદર સર્વનામ બદલવું. ચોથું ડીએસમાં કાળ બદલવો અને પાંચમું ડીએસમાં અન્ય ફેરફાર કરવા. વિદ્યાર્થી મિત્રો, આ જે પણ ટૉપિક આજે ચાલ્યા તે આપણે બરાબર યાદ કરી લઈશું, કારણ કે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ સ્પીચ 3, 9, 10, 11 અને 12માં રિપોર્ટેડ સ્પીચ તરીકે પૂછવામાં આવે છે. તો 3, 9, 10, 11, 12ની અંદર આ ટૉપિક ખૂબ જ અગત્યનો છે. આવતા વર્ષ માટે 3, 10 માટે પણ ખૂબ જ અગત્યનો ટૉપિક છે. તો વધારે શીખીશું આવતા લેક્ચરમાં. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.